नमस्कार विद्यार्थी मित्रों, स्टे होम स्टे सेफ सीरीज अंतर्गत डिस्टेंस लर्निंग मोड में आप धोरण 12 बायोलॉजी विषय की अंदर चैप्टर 10 मानव कल्याण में सूक्ष्म जीवो तेना विषे अभ्यास कर रहा छो। आ टॉपिक नी अंदर अपने मुद्दा नंबर 10.3 सुए ट्रीटमेंट में सूक्ष्म जीवो एनी अंदर प्राथमिक तबक्को अभ्यास कर चुक्या छे। हवे द्वितीय तबक्को अने सारवार तथा जैविक सारवार ते विषय नी वात नेक्स्ट टॉपिक नी अंदर आज आ मुद्दा नी अंदर ज वात थशे। प्राथमिक इफ्लुएंट ने मोटी वायुरूप धारक टाकी माथी पसार करवामां आवे छे। प्राथमिक प्रक्रिया पूर्ण करी त्यार बाद उपर तरतू जे आच्छादन हतुं पाणी हतुं ए पाणी ने नितारण नी जेम आपणे एनी बाजुमां ज बीजी मोटी धारक टाकी नी अंदर लई जवामां लई जाईशुं। હવે આ જારક ટાંકી છે, જારક ટાંકી છે એટલે એની અંદર સૂક્ષ્મજીવ હશે, તે ઓક્સિજનની મદદથી કંઈક જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ કરશે જ્યાં તેને યાંત્રિક રીતે સતત આંદોલિત કરવામાં આવે છે અને તેમાં દબાણપૂર્વક હવા પસાર કરવામાં આવે છે। જે મોટી ટાંકીની અંદર જારક ટાંકીની અંદર આપણે ઇફ્લુએન્ટને લઈ ગયા તેની અંદર સતતપણે મશીનરીથી આંદોલિત કરવામાં આવે છે અને તેને હલાવવામાં આવે છે, સ્ટીયર કરવામાં આવે છે અને સાથોસાથ તેની અંદર ઘણી માત્રામાં વાયુ એટલે કે ઓક્સિજન પસાર કરવામાં આવશે। હવે હવા જ્યાં પસાર થશે એટલે હવામાં રહેલો ઓક્સિજન આ બધા સૂક્ષ્મજીવોને મળશે। દબાણપૂર્વક હવા પસાર કરતા ઉપયોગી જારક સૂક્ષ્મજીવોની ઝડપથી વૃદ્ધિ થાય છે। જે રીતે આપણે દબાણપૂર્વક હવા પસાર કરીએ છીએ તેમ તેમ ઉપયોગી એવા જારક સૂક્ષ્મજીવો એની સંખ્યા વધારશે એટલે વૃદ્ધિ પામશે અને તે ફ્લોક્સ એટલે કે સૂક્ષ્મજીવોનું ફૂગના તંતુઓ સાથેના જોડાણથી બનતી જાળમય રચના। આ જે કંઈ માઇક્રોબ્સ છે, સૂક્ષ્મજીવો છે, તે ફૂગના તાતણા સાથે ગૂંથાઈ જાય, જાળી જેવી રચના કરી દે એટલે ફીણ જેવી રચના સમજો। ઉપરની બાજુએ ફીણ જેવો કચરો એ ફ્લોક્સ કહેવાય છે જે તરતો ઉપરની બાજુ દેખાય છે। જેમ આપણે ડિટર્જન્ટ ના પાણીની અંદર કે સાબુના પાણીની અંદર સ્ટ્રોની મદદથી ફૂંક મારી હવા પસાર કરીએ અને એમાં બબલ્સ થાય એની ઉપર ફીણ થાય તે રીતે અહીંયા દબાણપૂર્વક હવા પસાર કરવામાં આવે ત્યારે જારક સૂક્ષ્મજીવો વૃદ્ધિ પામશે અને તે સૂક્ષ્મજીવો ફૂગના તંતુઓ એટલે કે એના તાતણા સાથે જોડાય અને ફ્લોક્સ એટલે કે સૂક્ષ્મ જાળીમય રચના ઉત્પન્ન કરે છે। ફ્લોક્સ ની વૃદ્ધિ દરમિયાન ઇફ્લુએન્ટમાંના મોટા ભાગનો કાર્બનિક જથ્થો વપરાઈ જાય છે જેથી ઇફ્લુએન્ટનો બીઓડી ઘટે છે। હવે જેમ જેમ આ ફ્લોક્સ નિર્માણ પામે છે તેમ તેમ જે તે ઇફ્લુએન્ટમાં રહેલો કાર્બનિક જે જથ્થો છે એ સૂક્ષ્મજીવો વાપરતા જશે અને એ સૂક્ષ્મજીવો દ્વારા કાર્બનિક જથ્થો વપરાઈ જવાના કારણે જે તે પાણીનો બીઓડી ઘટી જશે। બીઓડી અર્થાત બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ। હવે પછીની 4-5 લીટીઓ બીઓડી વિશે વાત થશે। બીઓડી એટલે 1 લીટર પાણીમાં રહેલા બધા જ કાર્બનિક દ્રવ્યોનું ઓક્સિડેશન કરવા માટે બેક્ટેરિયા દ્વારા વપરાતો ઓટોનો જથ્થો। 1 લીટર પાણીની અંદર ધારો કે કેટલા કાર્બનિક દ્રવ્યો રહેલા છે તો 1 લીટર પાણીની અંદર જે તે કાર્બનિક ઘટકોનું ઓક્સિડેશન થવા માટે તેમાં રહેલા જે સૂક્ષ્મજીવો છે બેક્ટેરિયા વગેરે તેમના દ્વારા વપરાતો ઓક્સિજનનો જથ્થો। એટલે જેમ કાર્બનિક દ્રવ્યો પાણીમાં વધુ તેમ ઓક્સિડેશન માટે વપરાતો ઓક્સિજનનો જથ્થો વધુ એટલે કે બીઓડી પણ ઊંચો। સુએજ પાણીને બીઓડી ઘટે ત્યાં સુધી સારવાર આપવામાં આવે છે। પ્રક્રિયા કરતા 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 એનો બીઓડી એ ઘટી જવો જોઈએ જેથી એને આગળની પ્રક્રિયામાં લઈ જઈ શકાય। બીઓડી કસોટી એટલે પાણીના નમૂનામાં સૂક્ષ્મજીવો દ્વારા વપરાયેલો ઓટોનું માપન। બીઓડી કસોટી બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ એ જે ટેસ્ટ છે, ટેસ્ટની અંદર શું કરવામાં આવે છે કે પાણીના નમૂનાની અંદર સૂક્ષ્મજીવો દ્વારા
વપરાયેલા ઓટું કેટલો ઓટું વપરાયેલો છે તેનું માપન કરવામાં આવશે। જો ઓટું વધારે વપરાયેલ હોય અર્થાત બીઓડી ઊંચો હોય એટલે સમજવાનું કે જે તે પાણીમાં કાર્બનિક દ્રવ્યોનો જથ્થો વધુ માત્રામાં હતો। પરોક્ષ રીતે બીઓડી પાણીમાં રહેલા કાર્બનિક દ્રવ્યોનું માપન કરે છે। સીધી રીતે આપણને કહી દેશે બીઓડી કે જેમ બીઓડી ઊંચો તો કાર્બનિક જે તે પાણીમાં રહેલા કાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ ઊંચું એટલે બીઓડી સમચલનમાં છે કાર્બનિક દ્રવ્યો એમ સમજો। નકામા પાણીમાં બીઓડી જેટલો વધારે તેટલી તે પાણીની પ્રદૂષણની માત્રા વધારે। આ સુએજ જે કચરો છે એમાં કાર્બનિક દ્રવ્યો વધુ હોય એટલે તેનો બીઓડી પણ વધુ હોય। સુએજ ટ્રીટમેન્ટમાં જરૂરી માત્રામાં બીઓડી ઘટી જાય એટલે એફ્લુઅન્ટને સેટલિંગ ટાંકામાં પસાર કરવામાં આવે છે જ્યાં ફ્લોક્સનું અવસાધન થાય। આવું અવસાદ દ્રવ્ય ક્રિયાશીલ સહજ કહેવાશે। એક વખત આ સુએજ ટ્રીટમેન્ટની અંદર દ્વિતીય તબક્કામાં આપણે બીઓડી ઘટાડી નાખીએ ત્યારે એફ્લુઅન્ટને બાજુમાં જે સેટલિંગ ટેન્ક છે પાણીને સ્થિર થવા દેવા માટેનો જે ટાંકો છે તેની અંદર ફેરવવામાં આવશે અને આ સેટલિંગ ટેન્કની અંદર ફ્લોક્સ ઉપર જે સૂક્ષ્મજીવો ફૂગના તંતુઓ સાથે ફેણ જેવું આખું માધ્યમ બનાવેલું એ આપણે ફ્લોક્સને અવસાદિત કરીને બહાર લઈ જશું। એક મિકેનિઝમ હોય છે જેથી બધા ફ્લોક્સ બહાર થઈ જાય, ફેણ જેવો ભાગ છે બહાર નીકળી જાય, બરાબર છે? કાર્બનિક દ્રવ્યો ઘટી ગયા છે અને ફ્લોક્સને આપણે અલગ કરી દીધો। આ ફ્લોક્સને શું કહીશું? ક્રિયાશીલ સ્લજ। આ અવસાદિત દ્રવ્યોનો થોડોક જથ્થો પંપ કરીને જારક ટાંકામાં લઈ જવાય છે જ્યાં તે નિવેશ દ્રવ્યની ગરજ સારે છે। જે આપણે ફ્લોક્સને દૂર કર્યું છે એ ફ્લોક્સનો થોડોક ભાગ ફરીથી અગાઉની પ્રક્રિયામાં દ્વિતીય તબક્કાની પ્રક્રિયામાં જે આપણે દબાણપૂર્વક હવા પસાર કરતા હતા એ ટાંકાની અંદર થોડોક એ ફ્લોક્સનો જથ્થો નાખવામાં આવશે। તો એ કેવું કામ આપે તો કે નિવેશ દ્રવ્ય એટલે ઇનોક્યુલમની ગરજ સારે છે। કેવી રીતે? જેમ આપણે દહીંમાંથી થોડીક એકાદી ચમચી જેટલો ભાગ અલગ કરી લઈએ, બાકીના દહીંની આપણે છાશ કે આગળની પ્રક્રિયામાં મોકલી દઈએ અને જે ચમચી ભરેલું દહીં છે એને ફરીથી નવા દૂધની અંદર આપણે નાખી દઈએ તો જે મેળવણ તરીકે આ દહીં છે મેળવણ તરીકે કામમાં આવી જાય, નિવેશ દ્રવ્ય તરીકે ગરજ સારે, એમ ફ્લોક્સનો થોડોક જથ્થો ફરી પાછો અગાઉની આગળની પ્રક્રિયામાં જો નાખવામાં આવે, જારક ટાંકામાં નાખવામાં આવે તો તે નિવેશ દ્રવ્યની ગરજ સારે છે એટલે ઝડપથી નવા ફ્લોક્સનું નિર્માણ કરી શકાય। બાકીના મોટાભાગના સ્લજને મોટા એનએરોબિક સ્લજ ડાયજેસ્ટર એટલે કે કાદવ કે રગડાને અજારક શ્વસનથી પચાવનાર હજમ ટાંકામાં લઈ જવામાં આવે છે। બાકીનો જે ક્રિયાશીલ સ્લજ મોટાભાગનો વધ્યો તેને આપણે નાખી નથી દેવાનો પણ એમાંથી કામની વસ્તુ કાઢવાની છે એટલે તેને આપણે ટેન્કમાં નાખીશું। એન એરોબિક સ્લજ ડાયજેસ્ટર, એન એરોબિક શબ્દ છે એટલે અજારક શ્વસન કરતા સ્લજનું ડાયજેસ્ટર, સ્લજ એટલે અહીંયા ક્રિયાશીલ કાદવ કીચડવાળો ભાગ થયો તે ડાયજેસ્ટર્સ એટલે એનું ડાયજેશન કરે છે, પચાવી નાખે છે તેવો ટાંકો ગુજરાતીમાં કહીશું કાદવ કે રગડાને એટલે કે સ્લજને અજારક શ્વસનથી એટલે કે એનોરોબિક પચાવનાર એટલે કે ડાયજેસ્ટર્સ હજમ ટાંકાની અંદર આ બધો ક્રિયાશીલ સ્લજને નાખી દે છે। અહીં રહેલા અજારક બેક્ટેરિયા જે સ્લજના અન્ય બેક્ટેરિયા અને ફૂગનું પાચન કરે છે, હવે જે ક્રિયાશીલ સ્લજની અંદર બેક્ટેરિયા અને ફૂગ હતું એ બધાનું પાચન અજારક શ્વસન કરનારા બેક્ટેરિયા કરી નાખશે અને મારી નાખશે। આ પાચન દરમિયાન મિથેન હાઇડ્રોજન સલ્ફાઇડ CO2 મિશ્રિત વાયુ સર્જાય છે, જે અજારક શ્વસન થાય છે એટલે ઉપરની તરફ આપણને મિથેન હાઇડ્રોજન સલ્ફાઇડ અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા મળશે, આવો મિશ્રિત વાયુ મળશે જે બાયોગેસ છે। આ મિથેન હાઇડ્રોજન સલ્ફાઇડ અને CO2નો જે મિશ્રિત વાયુ છે એ બાયોગેસ તરીકે ઓળખાય છે। બાયોગેસનો ઉપયોગ ઊર્જાના સ્ત્રોત તરીકે થાય છે અને બાયોગેસ એ જ્વલનશીલ પદાર્થ છે, આપણે સૌ જાણીએ છીએ કે કેટલાક ગામડાની અંદર જ્યાં પશુઓના મળભૂત કે વનસ્પતિજન્ય કચરો સહેલાઈથી ઉપલબ્ધ છે તેને આવા અજારક સ્લજ ડાયજેસ્ટર જેવા ભાગની અંદર નાખવામાં આવે એટલે અજારક શ્વસન કરનારા બેક્ટેરિયા એનું પાચન કરી અને હાઇડ્રોજન સલ્ફાઇડ મિથેન અને CO2 મિશ્રિત વાયુ ઉત્પન્ન કરે, બાયોગેસ થાય, બાયોગેસ જ્વલનશીલ પદાર્થ હોવાથી આપણા રાંધણ ગેસની જગ્યાએ કામમાં આવે છે। દ્વિતીય સારવારમાંથી પ્રાપ્ત એફ્લુઅન્ટને સામાન્ય રીતે નૈસર્ગિક જળાશયો જેવા કે નદી અને ઝરણામાં મુક્ત કરવામાં આવે છે। જો દ્વિતીય પ્રક્રિયા પૂર્ણ થઈ જાય અને એની અંદર હવે કોઈ હાનિકારક દ્રવ્ય નથી તો આવા દ્વિતીય પ્રક્રિયાના અંતે જે એફ્લુઅન્ટ નિતારણ તૈયાર થયું છે કે જેની અંદર હવે કાર્બનિક દ્રવ્યો પણ નથી ને મોટા કોઈ ઘન કચરો પણ નથી એને આપણે નદી કે જળાશયની અંદર છોડી શકશો
अथवा तो तेवा पानी ने कोई नवा बिल्डिंग बनता होय तेना बांधकाम मां पानी तरीके पण वापरी शकीशुं। सूक्ष्मजीवो प्रतिदिन लाखों गेलन गंदा पानी की सारवार में महत्वपूर्ण है। विद्यार्थी मित्रों अपने आ प्राथमिक सारवार और द्वितीयक सारवार समझ्या तेना आधार आपणे एवी खबर पड़ी कि आ सूक्ष्मजीवो विश्वनी अंदर जे लाखों लीटर लाखों गेलन गंदु पानी सुएज सर्जाय छे कायमी आ धोरणे तेने ट्रीटमेंट नी अंदर सारवार नी अंदर खूब काम में आवे छे। आ कार्यप्रणाली एक सदी करता पण वधु जूनी छे अने विश्वना लगभग तमाम देशों नी अंदर विविध स्थळोए उपयोग में लेवाय छे। एटले के आ टेक्नोलॉजी कोई नवी आधुनिक टेक्नोलॉजी नथी, एक सदी करता पण 100 वर्ष करता पण प्राचीन आ टेक्नोलॉजी छे। अने आवा एसटीपीएस प्लांट जेनो फोटोग्राफ आपना टेक्स्टबुक में पण आपेलो छे ते अलग अलग देशों में अलग अलग जगह कार्यरत छे। विद्यार्थी मित्रों कोई पण आधुनिक नवी टेक्नोलॉजी पण आ एसटीपीएस नु एटले के सुएज ट्रीटमेंट प्लांट नु जे जूनी टेक्नोलॉजी छे 100 वर्ष जूनी एनी जगह एक स्थान पामी शक्यु नथी। શહેરીકરણથી વધુ માત્રામાં સુએજ ઉત્પન્ન થાય છે। આપ જાણો છો કે શહેરમાં જે વસ્તી ગીતતા હોય છે અને આધુનિક વસવાટ હોય છે, પરિણામે ઘરની સાફ સફાઈ અને લોકોના દૈનિક વપરાશમાં જે સુએજ તૈયાર થાય છે એ ખૂબ મોટી માત્રામાં હોય છે। આમ છતાં આટલી મોટી માત્રામાં સુએજ દરરોજના ધોરણે ઉત્પન્ન થતું હોવા છતાં પણ આટલી ઊંચા તબક્કામાં ઊંચી માત્રામાં આપણે એસટીપીએસ પ્લાન્ટ નવા નવા નાખી શક્યા નથી, એ આપણી મર્યાદા છે। અનઉપચારિત સુએજ સિદ્ધુજ નદીમાં ઠાલવતા પ્રદૂષણ અને પાણીજન્ય રોગો વધે છે। જો સુએજ આવી ગટર ગંદા પાણીની ગટરને સીધી જળાશયોમાં ભેળવી દેવામાં આવે આવું તો અનઉપચારિત પાણી સીધે સીધે જળાશયોમાં ભળે તો પ્રદૂષણ અને પ્રદૂષણથી ઉત્પન્ન થતા રોગો પણ વધે છે। વન અને પર્યાવરણ મંત્રાલય દ્વારા આપણા દેશની મુખ્ય નદીઓને બચાવવા માટે ગંગા એક્શન પ્લાન્ટ અને યમુના એક્શન પ્લાન્ટ તૈયાર કરવામાં આવેલો છે। વિદ્યાર્થી મિત્રો સેન્ટ્રલ ગવર્નમેન્ટની અંદર કેન્દ્રીય સરકારની અંદર વન અને પર્યાવરણ મંત્રાલય એ એક અલગ સ્વાયત્ત ડિપાર્ટમેન્ટ હોય છે, એની અંદર કેટલાક ટાર્ગેટ દર વર્ષે નક્કી કરેલા હોય જેને એચિવ કરવાના હોય છે। તો આપણા દેશની જે મુખ્ય મોટી મોટી નદીઓ છે જેમાં ગંગા અને યમુનાનો સમાવેશ થાય છે તેવી એના જેવી જ મોટી નદીઓને બચાવવા માટે પ્રદૂષણથી બચાવવા માટે વિવિધ યોજનાઓ કાર્યરત છે, જેમાંની ઉદાહરણ તરીકે આપણે કહીએ ગંગા એક્શન પ્લાન અને યમુના એક્શન પ્લાન। આ પ્લાન અંતર્ગત પ્રદૂષણની માત્રા નદીઓમાં કેમ ઘટે તે માટેની ક્રિયાવિધિ કરવામાં આવે છે। આ ઉપરોક્ત યોજના હેઠળ ઘણા એસટીપીએસ બનાવવાનો પ્રસ્તાવ છે, એટલે કે જો શહેરોમાંથી ઉત્પન્ન થતું સુએજ આ ગંગા અને યમુના નદીઓમાં ભળે અને નદીઓને પ્રદૂષિત કરે અને પાણીજન્ય રોગો પણ થાય અને જળચર જીવોને જીવન પણ જોખમાય, તેના સ્થાને જે તે શહેરમાંથી ઉત્પન્ન થતો સુએજ એ એસટીપીએસમાં જાય અને ત્યાં શુદ્ધિકરણ પામે પછી જો નદીઓમાં ઠાલવામાં આવે તો ખૂબ સારી બાબત ગણી શકાય, જેથી ઉપચાર કરેલ સુએજને નદીઓમાં મુક્ત કરી શકાય। વિદ્યાર્થી મિત્રો હિમાલયના ગંગોત્રી ઋષિકેશ અને હરિદ્વાર જેવા વિસ્તારોમાંથી જે ગંગા નદી નીકળે છે એનું પાણી ખૂબ શુદ્ધ હોય છે, પરંતુ એ ગંગા નદી આગળ જતા જતા કાનપુર અને ત્યાંથી અલ્હાબાદ સુધી પહોંચે છે અને છેક કલકત્તા સુધી જાય છે, ત્યાં સુધીમાં વચ્ચેના જે ઉત્તર પ્રદેશના કે અલગ અલગ રાજ્યોના મોટા મોટા શહેરો છે તેનો ખૂબ મોટો સુએજનો કચરો આ ગંગા નદીમાં પ્રવાહિત થઈ પડે છે, પરિણામે એ પાણી ખૂબ દૂષિત બને છે। એ રીતે યમુનાની અંદર પણ દિલ્હીનો કચરો તથા વિવિધ બીજા શહેરોનો કચરો ખૂબ મોટી માત્રામાં ભળે છે, જેથી તે પાણી પણ ખૂબ પ્રદૂષિત થાય છે। ગોકુળ મથુરાની પાસેથી તે નીકળતી દેખાય છે, ત્યાં પહોંચતા સુધીમાં એ પાણી ખૂબ પ્રદૂષિત થઈ ચૂક્યું હોય છે। તો આ બંને ગંગા એક્શન પ્લાન અને યમુના એક્શન પ્લાન અંતર્ગત બંને નદીઓનું શુદ્ધિકરણ થાય તે માટેના વિશેષ પ્રયત્નો થઈ રહ્યા છે। વિદ્યાર્થી મિત્રો આપે આ લોકડાઉન દરમિયાન એક બાબતની નોંધ કરી હોય તો માનવ પ્રવૃત્તિઓ અને ઉદ્યોગોનો કચરો થોડો ઘટ્યો હતો, પરિણામે આ મોટી નદીઓમાં આપમેળે જ શુદ્ધિકરણની પ્રક્રિયા ઘણા અંશે જોવા મળી હતી, જે કરોડો રૂપિયા નહોતા વાપરતા આ પ્રક્રિયા ન થતી એના સ્થાને તે આપોઆપ આ લોકડાઉનની અંદર થયેલી આપણને જોવા મળેલી હતી। આના પછીનો નેક્સ્ટ ટોપિક છે એ આપણા આવતા લેક્ચરની અંદર અભ્યાસ કરીશું। ધન્યવાદ।